હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું એક બ્રેડની નવી રેસીપી જે તમને બધાને પણ ગમશે. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં યાદ કરાવી દઉં કે વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે જોઈએ વિડીયોમાં આગળ. તો મેં લીધા છે સૂકા ધાણા અને વરિયાળી અને જીરું. આ બધાને હું ખાયણી દસ્તામાં ખાંડી દઈશ. ત્યારબાદ એના માટે મેં લીધા છે 2 લીલા મરચાં અને આદુનો ટુકડો. એને પણ હું ખાયણી દસ્તામાં અધકચરા કરી દઈશ. તો હવે ત્યારબાદ એના માટે મેં એને અધકચરા કરી અને લઈ લીધા છે વરિયાળી, જીરું અને ધાણાને. હવે એના માટે બટાકા બાફી દીધા છે, ડુંગળી સમારી લીધી છે અને બેસન પણ લઈ લીધું છે. હું બટાકાને છાલ ઉતારી લઈશ. એક બટાકાને મેં ધોઈ અને સાફ કરી અને બાફ્યા હતા. તો હવે એની છાલ ઉતારી લઈશ. તો છાલ ઉતરી ગઈ છે. હવે મેશરની મદદથી એને હું મેશ કરી લઈશ. તો આવી રીતે ગરમ બટેટા હોય તો આવી રીતે મેશરની મદદથી તમે એને ઝીણા કરી શકો છો, નહીંતર હાથેથી પણ કરી શકો છો. તો આપણા બટાકા સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે એમાં આપણે મસાલો કરી લઈશું. તો મસાલા માટે મેં જે અધકચરા કરીને લીધા છે ધાણા, જીરું અને વરિયાળી, એને આપણે આમાં નાખીશું. તો આવી રીતે મસાલો તૈયાર કરવાનો છે. એને નાખી દીધા પછી આપણે એમાં નાખીશું અધકચરું વાટેલું લીલું મરચું અને હળદર, લીલું મરચું અને આદું, લીલા ધાણા નાખીશું અને એમાં સમારેલી ડુંગળી અડધી નાખીશું. અડધી રહેવા દઈશું, એનો પાછળથી ઉપયોગ કરવાનો છે એટલા માટે. ત્યારબાદ આપણે નાખીશું લાલ મરચું, સ્વાદ પ્રમાણે, જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે, અને સ્વાદ પ્રમાણે મીઠું, આમચૂર પાવડર અડધી ચમચી અને ધાણા જીરું પાવડર. બધો જ મસાલો આપણે એમાં નાખી દીધો છે. હવે એને સરસ ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. મસાલો બધો જ મિક્સ થઈ જાય વ્યવસ્થિત રીતે, એવી રીતે મસળીને ચમચી વડે દબાવીને આપણે મસાલાને બટાકાની અંદર મિક્સ કરી દેવાનો છે. તો આવી રીતે આપણે મસાલો મિક્સ કરી દીધો છે. હવે તમે આવા મસાલામાંથી 2 પ્રકારની અલગ અલગ રેસીપી બનાવી શકો છો. હું એ પણ તમને બતાવવાની છું, એટલે વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો આપણો મસાલો હવે મિક્સ થઈ અને રેડી થઈ ગયો છે. એને હવે આપણે બાજુ પર મૂકી દઈશું. ત્યારબાદ બેસન લઈશું. બેસન એટલે કે ચણાનો લોટ લઈશું, ઝીણો હોય તેવો. તો આવી રીતે મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક મરચું અને હળદર. આપણે ઓલરેડી અંદર મસાલામાં નાખ્યું છે એટલે માપનું જ નાખવાનું છે. ત્યારબાદ એમાં નાખીશું સૂકી ડુંગળી સમારેલી હતી એ નાખી દઈશું. ત્યારબાદ કસૂરી મેથી લીધી છે થોડી, એને પણ આપણે એમાં લોટમાં નાખી દઈશું. ત્યારબાદ મેં સુકામણી કરી અને ભરેલા છે ધાણા, તો એ ધાણાને પણ મેં નાખી દીધા. ત્યારબાદ હવે ચપટી ખારું નાખીશું અને બધા જ મસાલાને આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. લમ્સ ના રહી જાય એ રીતે આપણે લોટને મિક્સ કરવાનો છે. તો એનો એકદમ બહુ પ્રવાહી ફોર્મ બનાવવાનું નથી ઘટ્ટ બનાવવાનું. ચમચીમાંથી નીચે ઢળે તેવું બનાવવાનું છે. તો થોડુંક પાણી રેડતા જઈ અને આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરતા જવાનું છે અને એની
જે કન્સિસ્ટન્સી છે એને ચેક કરવાની છે. વધારે ઢીલું પણ ન થઈ જાય, વધારે ઘટ પણ ન રહી જાય. તો આવી રીતે હલાવીને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે, એટલે બધો જ મસાલો અંદર મિક્સ થઈ જાય. તમે પણ ઘરે આવી રેસીપી બનાવવાનો ટ્રાય કરજો. એકદમ સિમ્પલ અને સરળ છે. ઘરમાં પડ્યા હોય એ જ મસાલાનો ઉપયોગ કરી અને આપણે આ બ્રેડ પકોડા બનાવવાના છે. તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. વગાડીને તમે જોઈ શકો છો કે એને ચમચીમાંથી નીચે પાડી શકીએ છીએ આસાનીથી. હવે એના માટે મેં બ્રેડ લઈ લીધી છે. બ્રેડ ઉપર લીલી ચટણી અથવા તો લાલ ચટણી પણ લગાવી શકો છો. એક બ્રેડ ઉપર લીલી ચટણી અને એક બ્રેડ ઉપર લાલ ચટણી. પણ મારી પાસે અત્યારે કોઈ ચટણી અવેલેબલ નથી, એટલે મેં સોસ લગાવી દીધો છે. એના ઉપર આપણી જે ફિલિંગ બનાવી હતી બટાકાની એને પાથરી દેવાની છે એક બ્રેડ ઉપર. સરસ રીતે એને પાથરી અને બીજી બ્રેડ એના ઉપર ઢાંકી દેવાની છે. તો આવી જ રીતે આપણે બધી જ બ્રેડને તૈયાર કરી લઈશું. તો આપણી બીજી પણ બ્રેડ આવી જ રીતે મસાલો ભરી અને તૈયાર થઈ ગઈ છે. એને પણ આપણે બાજુ પર મૂકી દઈશું. હવે એને ડાયરેક્ટ કટ કરી લઈશું. તો કેટલાક લોકો આવી રીતે ડાયરેક્ટ પણ કટ કરી અને બનાવે છે, કેટલાક ફ્રાય કરીને પણ કટ કરે છે. તો આવી રીતે આપણે એને કટ કરી લેવાની છે. ત્યારબાદ આપણો જે બેસનનો જે લોટ છે એને આપણે તૈયાર કર્યો છે એમાં નાખીશું એક બ્રેડનો પીસ. તો આવી રીતે એને કોટ કરી લેવાનું છે ઉપર બેસનથી. તો બેસન બરાબર કોટ થઈ જાય એટલે આપણે એને કઢાઈમાં મૂકીશું. એવી જ રીતે બીજો પીસ લઈને પણ એને આપણે કઢાઈમાં મૂકી દઈશું, એટલે સાથે બે પીસ તૈયાર થઈ જાય. જગ્યા કઢાઈમાં બાકી છે. તો આવી રીતે એને ધીમેથી કઢાઈમાં મૂકતી વખતે ધ્યાન રાખવાનું કે છાંટો ઉડી ન જાય. તેલ એકદમ કકડેલું હોય તો બળી જવાનો ભય રહે છે. હવે આપણે જારા વડે એની ઉપરની સાઈડમાં તેલ છાંટીશું અને એને ધીમેથી ફેરવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે તે વજનમાં હેવી થઈ જાય છે, અંદર ફિલિંગ ભરેલી છે એટલે. તો છાંટા ઉડવાનો ભય રહે છે. તો આવી રીતે તમે ધીમેથી એને ઉલટાવી શકો છો. એકદમ શાંતિપૂર્વક કામ કરવાનું છે આ. તો આવી રીતે આપણે એની બંને બાજુ શેકાઈ જાય એટલે એને કાઢી લઈશું. સરસ મજાના ક્રિસ્પી અને તેલ પણ એટલું બધું એમાં ભરાયું નથી. જુઓ, તમે જોઈ શકો છો કે તેલ જરા પણ એમાં ભરાયું નથી. બાળકોને પણ ખાવાની મજા આવે એવા સરસ મજાના બ્રેડ પકોડા બન્યા છે. હવે બીજો ટ્રાય કરીએ છીએ આપણે કે બ્રેડના પૂરેપૂરો કોઈ કટ કર્યો નથી, એને જ આપણે બેસનમાં નાખી કોટ કરી અને આવી રીતે ફ્રાય કરી લેવાનું છે. તો આપણો બ્રેડ પકોડો છે એ ફ્રાય થઈ રહ્યો છે. એના ઉપર જારા વડે તેલ નાખી દેવાનું એટલે ઉપરની સાઈડ પણ એ ફ્રાય થવાની ચાલુ થઈ જાય. તમે જોઈ શકો છો કે મેં એને બે હાથે પકડી ધીમેથી ફેરવી લીધો અને બંને સાઈડ તરી લીધો છે. તો આવા સરસ મજાના પકોડા આપણા તૈયાર થઈ ગયા છે. હવે એ જ ફિલિંગથી આપણે બનાવીશું સેન્ડવિચ. તો એના માટે મેં એક તવી મૂકી દીધી છે અને મસાલો બ્રેડમાં ભરી દીધો છે. એ જ પ્રોસેસથી આપણે મસાલો ભરી લેવાનો છે. ખાલી આને ઘીમાં શેકવાનું છે. પેલું તેલમાં આપણે ફ્રાય કર્યો, આને ખાલી ઘીમાં શેકવાનો છે. સરસ મજાનું ક્રિસ્પી થઈ જાય એવી રીતે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે બરાબરનો ક્રિસ્પી થઈ ગયો છે. આવી રીતે ક્રિસ્પી સેન્ડવિચ બાળકોને બહુ ભાવે છે.
તો એને આવી રીતે આપણે 4 પીસમાં કટ કરી લઈશું. તો એક જ ફિલિંગથી આપણે 2 અલગ અલગ પ્રકારની રેસીપી બનાવી છે. તો આપણી આ રેસીપી છે એ તમને પણ પસંદ આવી હશે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો અને કેવી બની એ કમેન્ટમાં જણાવજો. આપણો જે આખી બ્રેડને આપણે એમ જ કોટ કરી અને તરી હતી એને પણ હવે આવી રીતે કાપી લેવાની. પહેલાં કાપો કે પછી કટ કરો, કોઈ તકલીફ થતી નથી. તો આવી રીતે આપણા બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. તો ખાવા માટે આવી જાઓ.